વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક। અહીંયા આપણે 250 ગ્રામ કારેલા લીધા છે, 10 થી 15 કળી લસણની લીધેલી છે, 1 લીંબુનો રસ અહીંયા લીધો છે, અહીંયા ગરમ મસાલો અડધી ચમચી જેટલો, અને ગળપણ માટે 2 ચમચી ખાંડ લીધેલી છે, અને આ છે માંડવીના બીનો ભૂકો, અને આ છે ગાંઠિયાનો ભૂકો। આ જગ્યા ઉપર તમે ચણાનો લોટ પણ શેકીને લઈ શકીએ, પણ આજે આપણે ગાંઠિયાનો ભૂકો કરીને લીધો છે, અને આ સ્વાદ મુજબ આપણે મીઠું, અને બાકી તો બધા મસાલામાં જે રેગ્યુલર મસાલા હોય તે, અને વઘાર માટે તેલ। તો પહેલાં આપણે કારેલાને છોલી લેશું અને પછી આપણે બાફીને બનાવવાના છે। આવી રીતે આપણે બધા કારેલાને છોલી લેશું અને એમાં મીઠું ભરી દઈશું। અહીંયા આપણે બધા કારેલા સરસ છોલી લીધા છે। હવે ઉપરથી આપણે આને ટોપકું કાઢી નાખવાનું, એટલે કે દાંડલી ઉપરથી કાઢી નાખવાની અને નીચેથી આ ટોપકું કાઢી નાખવાનું, અને 2 ભાગ કરી, કારણ કે મોટા હોય એટલે 2 ભાગ કરવા પડે। આવી રીતે 2 ભાગ કરી અને વચ્ચેથી આમ કાપો પાડી અને આમાં મીઠું ભરી દેવાનું। આવી રીતે બધા કારેલાને આપણે 2 ભાગ કરી લેશું। અહીંયા આપણે હવે બધા કારેલાની અંદર મીઠું ભરી લેશું। આવી રીતે જે આપણે કાપો પાડેલો એની અંદર આપણે મીઠું ભરી અને આપણે બાફી લેવાના છે। બાફવાના એટલે કે આપણે એકદમ નથી બાફવાના, 50% જેટલા આપણે બાફી લેશું। એકદમ સરસ આપણે મીઠું ભરી લેવાનું છે। આવી રીતે બધા કારેલાની અંદર આપણે મીઠું ભરી લેશું। અહીંયા આપણે તપેલામાં 1 કળશા જેટલું, એટલે 2 ગ્લાસ જેટલું પાણી લઈ અને આપણે કારેલાને 50% જેટલા બાફી લેવાના છે। અહીંયા આપણા 50% જેટલા કારેલા બફાઈ ગયા છે, અને હવે આપણે ગેસ બંધ કરી અને એક કાણાવાળા વાસણની અંદર કાઢી અને પાણી નીતરી જાય અને ઠંડા થઈ જાય પછી એમાંથી બી કાઢી અને આપણે મસાલો ભરી લેશું। અહીંયા આપણા કારેલા ઠંડા થાય ત્યાં આપણે મસાલાની તૈયારી કરી લઈએ। પહેલાં આપણે લસણ ખાંડી લેશું, અડધી ચમચી જેટલું આપણે જીરું નાખશું। અહીંયા 1 ચમચી જેટલી આપણે લાલ મરચું નાખી ને થોડું અમથું મીઠું નાખીને આપણે ચટણી ખાંડી લેશું। અહીંયા આપણી લસણવાળી ચટણી ખંડાઈ ગઈ છે, અને આપણે એક ડીશની અંદર આપણે લઈ લેશું। તો અહીંયા લસણવાળી ચટણી આપણે ડીશની અંદર લઈ લીધી છે। હવે આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું, જે ગાંઠિયાનો ભૂકો લીધેલો એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું। એને આપણે દરદરો જ કરવાનો, અને આ માંડવીનો બીનો ભૂકો એ પણ આપણે દરદરો કરેલો છે। અને હવે લીલા ધાણા આપણે ઉમેરી દઈશું, ગરમ મસાલો જે લીધેલો એ પણ અહીંયા લઈ લઈશું, જે લીંબુ લીધું હતું ખટાશ માટે એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું, સ્વાદ મુજબ જે આપણે મીઠું લીધું હતું એ પણ અહીંયા ઉમેરશું, અને જે 2 ચમચી જેટલી ખાંડ લીધેલી એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું। અહીંયા 1 ચમચી જેટલો આપણે તેલ ઉમેરી અને મસાલો બધો મિક્સ કરી લઈશું। હવે આપણે મસાલો સરસ બધો મિક્સ કરી દઈશું। આ કારેલામાંથી આપણે બી બધા કાઢી લઈશું। બધા કારેલામાંથી આપણે વચ્ચેથી બી બધા કાઢી નાખ્યા છે, અને હવે આપણે એમાં મસાલો ભરી દઈશું। હવે આપણે કારેલાની અંદર મસાલો એકદમ દબાવીને ભરી લેશું આ બધો। પછી એમ દબાવી દેવાનું આપણે કારેલા। આવી રીતે બધા જ કારેલા આપણે ભરી લેશું।
અહીંયા આપણે એકદમ સરસ કારેલા આપણે ભરી લીધા છે ને હવે આપણે કારેલાનો વઘાર કરીશું. હવે એક ગેસ ઉપર આપણે પેન મૂકી અને 1.5 ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો 5 ચમચી જેટલી હિંગ ઉમેરી અને કારેલાનો વઘાર કરી દઈશું આપણે. અને અહીંયા આપણે હવે કારેલાને ઉમેરી દઈશું. હળવે હાથે આપણે હલાવી અને આપણે ઢાંકીને ધીમા તાપે આને ચડવા દઈશું. કારણ કે આપણે 50% ચોળવેલા છે એટલે 50% બાકી છે તો ધીમા તાપે આપણે ચોળવી દઈશું. હવે 1 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે શાકને ફેરવી લઈશું. બધા કારેલાને આપણે ફેરવી લઈશું અને પાછું ફરી એકવાર ઢાંકી દઈશું. ઢાંકીને હજી આપણે એને 5 મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે જોઈ લઈશું કે આપણા કારેલા ચડી ગયા. હવે ચાકુએથી આપણે જોઈ લઈશું. અહીંયા આપણે કારેલા એકદમ સરસ ચડી ગયા છે તો એક પ્લેટની અંદર આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ભરેલા કારેલાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી છે અથવા તો તમે કારેલાનું શાક કેમ બનાવો છો એ મને જરૂર કહેજો. તો આવજો.